जय श्री कृष्ण फ्रेंड्स। आज आपणे लोट अने मैदा वगर पचवामां हलका ममराना पीत्झा बनावशुं। भेळ तो फ्रेंड्स तमे बहु खाधी हशे। हवे तमे आ भेळ पीत्झा खाई जुओ। एटला इन्वाइटिंग लुक छे के जोता ज खावानुं मन थई जशे। सो बनाववानुं शरू करीए। આપણને જોઈશે રાઈસ કેક। રાઈસ કેક કોઈ પણ ગ્રોસરી સ્ટોરમાંથી અથવા તો જ્યાં સીંગ, ચણા, મમરા બધું મળતું હોય છે, જ્યાં ચીકી પણ મળતી હોય છે, ત્યાં તમને આ ઇઝીલી રાઈસ કેક મળી રહેશે। અને આ રાઈસ કેક તમે એમનેમ પણ ખાઈ શકો છો। એકદમ પચવામાં હલકી હોય છે। આ મમરાને પ્રેસ કરીને એની કેક બનાવી હોય છે। સો આપણે જે મમરા શેકીએ છીએ એ જ રીતે શેકેલા મમરાને આ રીતે કોમ્પ્રેસ કરી કાઢી હોય છે। આ રાઈસ કેક એકદમ મસ્ત ક્રન્ચી હોય છે, જે તમે નાસ્તામાં એમનેમ પણ ખાઈ શકો। તમે અહીંયા જુઓ ફ્રેન્ડ્સ કે કેટલી ક્રન્ચી છે, કેમ કે આ શેકેલા મમરા છે। સો આની તમે પિઝા બનાવી જુઓ। નવી ટાઈપની ભેળ ને નવી ટાઈપના પિઝાનું કોમ્બિનેશન થશે। આપણે ભેળમાં જે કાંદા, બટાટા, ટામેટા, કોર્ન, કાકડી નાખીએ છીએ એ જ રીતે આપણે એનું મિક્સચર પહેલા બનાવીએ। લઈશું બાફેલા બટાકા, ટામેટા એકદમ નરમ નહીં લેતા, સ્વીટ કોર્ન। આ મેં સ્વીટ કોર્ન અહીંયા ફ્રોઝન લીધા છે એટલે બાફ્યા નથી। ફ્રોઝન લો તો બાફવાની જરૂર નહીં પડે ને તમે ફ્રેશ લો તો બાફી કાઢવા પડશે। કાંદા અને બારીક સમારેલી કાકડી, આપણે બધું બારીક જ કાપવાનું છે। હવે લઈશું ચાટ મસાલો। ચાટ મસાલા નાખ્યા પછી હવે બધું એકવાર આપણે મિક્સ કરી લઈએ। ને ફ્રેન્ડ્સ, તમારે મીઠું નાખવું હોય તો થોડું નાખી શકો છો, પણ હું આમાં મીઠું નથી નાખતી કેમ કે ચાટ મસાલામાં પણ મીઠું હોય છે અને રાઈસ કેક પણ થોડી સોલ્ટી છે। આપણે જે રીતે થોડું મીઠું નાખીને મમરા વઘારીએ એ જ રીતે રાઈસ કેકમાં પણ થોડું સોલ્ટ છે। તો અહીંયા આપણે જે ભેળમાં નાખીએ છીએ એ જ મિક્સચર અહીંયા તૈયાર છે। એકદમ યુનિક વેરાયટી બનશે ફ્રેન્ડ્સ। સો હવે લઈશું રાઈસ કેક। આપણે જે રીતે ભેળમાં મીઠી ચટણી અને તીખી ચટણી નાખીએ છીએ એ જ રીતે નાખવાની છે। હવે લઈશું મીઠી ચટણી અને એને બરાબર સ્પ્રેડ કરી લઈશું। ફ્રેન્ડ્સ, બહુ જ ઇમ્પોર્ટન્ટ અહીંયા છે કે જો તમે ખાવા એકદમ રેડી હો ત્યારે જ તમારે આ એસેમ્બલ કરવાનું। તમને જાણો છો કે જ્યારે પણ આપણે ભેળ બનાવીએ ત્યારે મમરા ચટણીથી એકદમ સોગી થઈ જાય છે। સો આ સેમ વે મમરા એકદમ સોગી થઈ જશે ફ્રેન્ડ્સ, એટલે તમે ઇમિડિયેટલી તમારે આ બનાવીને ખાવું પડશે। હવે લઈશું તીખી ચટણી। તીખી ચટણીને પણ બરાબર સ્પ્રેડ કરી કાઢવાની। ગ્રીન ચટણીને પણ ઇવનલી બરાબર સ્પ્રેડ કરી લેવાની। અને ફ્રેન્ડ્સ, આપણે જે ભેળનું મિક્સચર બનાવ્યું છે એ મિક્સચરમાં તમે પૂરીના બારીક કટકા પણ કરીને નાખી શકો છો। હવે ચટણી લગાવ્યા પછી હવે આપણે ભેળનું ઓલું જે સ્ટફિંગ બનાવ્યું છે એ ઉપર મૂકશું। સ્ટફિંગ આપણે ભેળમાં નાખીએ છીએ કાંદા, બટાટા, ટામેટા, કોર્ન, એ જ રીતનું તમે આ છે જોઈ શકો છો ફ્રેન્ડ્સ। અને નીચે તમને મમરા પણ મળી રહે છે। અને મેં કીધું એ પ્રમાણે સ્ટફિંગમાં તમે પૂરીના કટકા કરીને પણ નાખી શકો છો। હવે અહીંયા મેં લીધી છે કાચી કેરી। હમણાં કેરીની સિઝન છે એટલે મેં આ કાચી કેરી લીધી છે, એટલે અવેલેબલ હોય તો જ નાખવાની। અને ભેળમાં તો તમને જાણો છો કે કાચી કેરી મજા આવી જાય। હવે લઈશું ચણાની દાળ, એટલે મસ્ત તમને ભેળમાં ક્રંચ પણ આવશે આનો। આ એટલી મસ્ત બને છે ફ્રેન્ડ્સ, આ મસ્ટ ટ્રાય રેસીપી છે। ને ઉપર લઈશું સેવ, એટલે તમે જુઓ કે આ ભેળનો બધો સામાન આવી ગયો અને આપણે પીઝાની જેમ આને ડેકોરેટ કર્યો છે। એટલે પીઝામાં જે નીચે બેઝ હોય એ આપણને બેઝ મળ્યો છે મમરાનો, અને મમરા પચવામાં હલકા હોય છે। હવે લઈશું ઉપર કોથમીર। હવે એડ કરશું ચીઝ, થોડી ચીઝ, આ ઓપ્શનલ છે પણ મજા આવી જાય ખાવાની। હવે સ્પ્રિંકલ કરશું થોડો ચાટ મસાલો। સો અહીંયા મસ્ત ટેસ્ટી, જોતા જ ખાવાનું મન થઈ જાય એવા ભેળ પીઝા તૈયાર છે। તમે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, એકદમ હેલ્ધી આનો લુક છે। ફૂલ સેલડ મળી જાય અને નીચે પણ એકદમ હેલ્ધી અને પચવામાં હલકો મમરાનો બેઝ, તીખો, મીઠો અને ચાટ મસાલાથી ચટપટો, અને એક એક બાઈટમાં તમને ક્રંચ આવશે। નવી ટાઈપના ભેળ પીઝા તમે પણ બનાવો, અને જો રેસીપી ગમી હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં લખીને કહેજો તમને રેસીપી કેવી લાગી। તમારી કમેન્ટ મારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે। થેન્ક યુ ફોર વોચિંગ।